पालनपुर તાલુકાના નરાસર ગામના ભાવેશભાઈ અમૃતભાઈ ચવાણને બે વર્ષ અગાઉ અકસ્માત થવાથી એક પગે ફ્રેક્ચર થયું હતું, જેથી તે બરોબર ચાલી શકતા ન હોવાના કારણે તેમના સમાજમાં કોઈ યુવતી તેમની સાથે લગ્ન કરવા તૈયાર નહોતી, જેથી યુવકે પાલનપુર સિટી લાઇટ પાછળ રહેતા ભાવેશભાઈના મિત્ર મહેશભાઈ મગનભાઈ ઓડેએ તેમનો પરિચય પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના હાલોલના શૈલેષભાઈ રામાભાઈ ઓડ સાથે કરાવ્યો હતો, જેણે પાવાગઢના હૈદર અલી ઉર્ફે એઝાઝ કાઝી સાથે મુલાકાત કરાવી મહારાષ્ટ્રના સોલાપુર જિલ્લાના અકલકોટ તાલુકાના દેવકોટની યુવતી સુરેખાબેન રામકૃષ્ણ ક્ષત્રિયને બતાવી હતી. 20 માર્ચ 2022ના દિવસે તે યુવતીને લઈને પાલનપુર આવ્યા હતા, જ્યાં તેમણે ₹1,60,000 અને ₹10,000 ગાડીના ભાડા પેટે મળી કુલ ₹1,70,000 આપ્યા હતા. અને તે વખતે જ યુવતી સાથે ફુલાર કરી કોર્ટમાં મૈત્રી કરાર કરી નળાસર ગામે લઈ આવ્યા હતા. ત્યારબાદ મહારાષ્ટ્રની યુવતી 10 દિવસ બાદ એજન્ટ સાથે માતા પિતા બીમાર હોવાનું કહી ફરાર થઈ ગઈ હતી. 10 દિવસમાં જ દુલ્હન રફુચક્કર થઈ જતા યુવકે પાલનપુર તાલુકા પોલીસે મથકે ગુનો નોંધાવતા પોલીસે ટીમો બનાવી પંચમહાલ જિલ્લાના હાલોલ તથા કાલોલ ખાતે જઈ ટેકનિકલ મદદ વડે દુલ્હન સાથે બેની પંચમહાલ જિલ્લાના હાલોલથી ધરપકડ કરી લેવામાં આવી છે અને કોર્ટમાં રજૂ કરી 2 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. પોલીસે લૂંટેરી દુલ્હન સુરેખા રામકૃષ્ણ ક્ષત્રિય, હૈદર અલી ઉર્ફે એઝાઝ કાઝી અને શૈલેષ રામાભાઈ ઓળની અટકાયત કરીને આગળની તપાસ હાથ ધરી છે. આ કામની હકીકત એવી છે કે ભાવેશ અમૃતભાઈ દરજી નામના એક નળાસર ગામના વ્યક્તિએ પાલનપુર તાલુકા પોલીસમાં ફરિયાદ કરી કે એમની સાથે લગ્ન કરી છેતરપિંડી કરેલ છે. આ બનાવની હકીકતમાં જોતા જેમાં હૈદર અલી, જે નંબર 2 છે સુરેખાબેન અને નંબર 3 છે શૈલેષ ઓડ, કે ત્રણેય આરોપીને તાલુકા પોલીસે એરેસ્ટ કરેલ છે. આ ત્રણેય જણા મળી અને એક વિશ્વાસ ઊભો કરી લગ્ન અંગેનો અને એમની પાસેથી પૈસા પડાવી અને લગ્નના 4-5 દિવસ જેની સાથે લગ્ન કરે છે એની પાસે રોકાઈ અને એના પછી માતા પિતા બીમાર છે એવું બહાનું કાઢી અને એ જતા રહે છે. આ જ રીતે લોકોની પાસેથી પૈસા પડાવે છે. પાલનપુર તાલુકા પોલીસે અમદાવાદ રૂરલના 2, પાટણનો 1, પાલનપુર બનાસકાંઠા જિલ્લાના 2 એમ કુલ 6 ગુના શોધી કાઢ્યા છે. એની તપાસ ચાલુ છે અત્યારે. દીપક પુરબિયા સાથે ખબર ગુજરાત લાઈવ બનાસકાંઠા.